કોરોનાના લોકડાઉન સમયે વોર્ડ નંબર 10 અડાચણ અને ગોરાટમાં બીજેપી દ્વારા ગરીબોને વિનામૂલ્યે અન્ન આપવામાં આવી રહ્યું છે. ઈડબ્લ્યુએસ આવાસ ઘર વિહોણા શ્રમિકો અને જરૂરિયાતમંદ લોકોને પુણેશભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ સંપ્રિત અન્ન ક્ષેત્ર દ્વારા પૂરી પાડવામાં આવેલ સેવામાં અત્યાર સુધીમાં 5000થી વધુ લોકોને લાભ મળી ચૂક્યો છે અને હવે પછી પણ આપવામાં આવશે. નીરવ શાહ, ડેપ્યુટી મેયર સુરત મહાનગરપાલિકા. આપ જુઓ છો કે કોરોના એક વૈશ્વિક મહામારી છે અને આ મહામારીના સમયમાં આપણા આદરણીય વડાપ્રધાનશ્રીએ લોકડાઉન આપ્યું છે. લોકડાઉનના સમયમાં આ શહેરમાં અનેકવિધ જગ્યા પર કે જેઓ પોતે જે દિવસે કમાતા હતા તે દિવસે પોતે પોતાનું ગુજરાન ચલાવતા હતા તેવા અનેકવિધ સેવા બસ્તી હોય, ઈડબ્લ્યુએસ આવાસ હોય, શ્રમિકો હોય, રોડ પર રહેતા અનેકવિધ ઘરવિહોણાના મિત્રો હોય, આ તમામ પરિવારોને અત્યારે ક્યાંક ને ક્યાંક ભોજન માટેની અવ્યવસ્થા અસુવિધા ઊભી થઈ હતી. આ બાબતને ધ્યાનમાં લઈને ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર 10ના ઉપક્રમે આજે આપ અહીંયા જોઈ રહ્યા છો સિનિયર સિટીઝન હોલ અડાજણ ખાતે છેલ્લા 10 દિવસથી અહીંયા સંપ્રતિ અન્નક્ષેત્ર આ નામથી અહીંયા આગળ એક અન્નક્ષેત્રની શરૂઆત કરવામાં આવી છે. આ અન્નક્ષેત્રના માધ્યમથી આ રાંદેર ઝોનના તમામ વિસ્તારોમાં આજે લગભગ છેલ્લા 10 દિવસથી 5000 કરતાં વધારે પરિવારજનોને અહીંયાથી ભોજન પૂરું પાડી રહ્યા છે. આપને કહેતા આનંદ થાય કે ભૂતકાળના કેટલાક બનાવો હતા કે સ્વૈચ્છિક સંસ્થાઓ ક્યાંક ને ક્યાંક સારું આપવાનો પ્રયત્ન કરતા હતા પણ એકની એક વસ્તુ જે લોકોના પેટમાં જતી હતી ને એના કારણે ક્યાંક ને ક્યાંક અનુકૂળતા નહીં થતી હતી, તો અમે એના કન્સેપ્ટ બદલીને આ છેલ્લા 10 દિવસથી આ તમામ પરિવારજનોને આ તમામ મિત્રોને, હું એ લોકો માટે કોઈ જરૂરિયાતમંદ શબ્દ નહીં પણ એ મારા પરિવારના સદસ્યો છે એવું સમજીને તેઓને અત્યારે શાક, રોટલી, એમના માટેને સ્પેશિયલ ભાત અને કાચી કેરી કે કોબીનો એવું વિશેષ આપણું કચુંબર બનાવીને, સલાડ બનાવીને તેઓને અહીંયાથી પહોંચાડીએ છીએ. તેઓને ત્યાં આગળ અમારા જ કાર્યકર્તાઓ ત્યાં જાય છે, ત્યાં પણ એમની બસ્તીની અંદર, ઈડબ્લ્યુએસ આવાસની અંદર ત્યાં શ્રમિકોને ત્યાં ટેબલ ગોઠવીને ત્યાં આગળ સુવિધાપૂર્ણ ત્યાં આગળ આપણે એમને તમને જમાડીએ છીએ. તદુપરાંત અહીંયા આગળ આપ જુઓ છો કે રાંદેર ઝોનની અંદર ગૌરવ પથ રોડ પર ક્વોરન્ટાઇન સેન્ટર બનાવ્યું છે. આ ક્વોરન્ટાઇન સેન્ટરમાં જે ત્યાં આગળ ક્વોરન્ટાઇન કરાવ્યા છે તે તમામ પરિવારો અને મહાનગરપાલિકાના સ્ટાફ, એમની સેવામાં જોડાયેલા તમામ નર્સ હોય કે પેરામેડિકલ સ્ટાફ હોય, સિક્યુરિટી હોય, આ તમામ મિત્રોનું ભોજન એ સવારે અને સાંજે બંને ટાઈમ ફૂલ ડીશ ભોજન અહીંયાથી જાય છે. સાળે હાઇજેનિક માટે અમે કેળા પણ સુપ્રત કરીએ છીએ, સવારે પણ ગરમ નાસ્તો અને ચા કોફી જાય છે, બપોરે પણ હાઈ ટી જેવું ત્યાં આગળ જાય છે અને તદુપરાંત લગભગ 1000થી વધુ ફૂડ પેકેટ બનાવીએ છીએ કે જે આ વિસ્તારની અંદર જ્યાં પણ શ્રમિકો રહેતા હોય, બ્રિજની નીચે રહેતા હોય, ચેનલાઇઝર પર સૂતા હોય એવા તમામ લોકોને, એક પણ વ્યક્તિ ભૂખ્યો ન ઊંઘે તેની દરકાર અત્યારે અમે લઈ રહ્યા છીએ. માનને નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આ લોકડાઉન અને લોકડાઉનને જે રીતે પ્રજાજને સહકાર આપ્યો છે, ક્યાંક નાની મોટી તૂટીઓ રહેતી હશે પણ મહત્તમ જે રીતે લોકોએ સહકાર આપ્યો છે, હજી વધુ અનુકૂળતા રહે તેઓ લોકોને, તેઓનો આ લોકડાઉન પ્રત્યેનો ભાવ જળવાયેલો રહે, તેઓને કોઈ પ્રકારની મુશ્કેલી ન પડે, ભૂખ્યા સૂવાનો વારો ન આવે તે માટે. અને આ અન્નક્ષેત્ર ખાસ કરીને કહેવાનું મન થાય મારા પરમ મિત્ર છે ભાઈ શ્રી કચ્છ વાગડ સમાજના પ્રમુખ શ્રી અશોકભાઈ મણિયાર કે જેમણે એક ઇનિશિયેટિવ લીધી કે આપણે આ શહેરની અંદર કોઈપણ વ્યક્તિ ભૂખ્યું ન હોય એ માટેની તૈયારી કરવી છે. અત્યારે અમારું 5000 વ્યક્તિનું ભોજન જાય છે પણ 10000 વ્યક્તિ સુધીનું ભોજનની ક્ષમતા સાથેની કામગીરી કરી છે. કદાચ દિવસે ને દિવસે 1000, 1500, 2000 ફૂડ પેકેટ અમે વધારી રહ્યા છીએ અને જ્યાં સુધી લોકડાઉન રહેશે ત્યાં સુધી અમારું આ સંપ્રતિ અન્નક્ષેત્ર ચાલુ રહેશે. આપ જોઈ રહ્યા છો કે આજે દિલ્હીની સેન્ટ્રલ ટીમ કે જેઓ અહીંયા આગળ સર્વે કરવા માટે આવી છે, જોવા માટે આવી છે, અહીંયા મહાનગરપાલિકાનું અને શહેરનું તંત્રનું કામગીરી જોવા આવી છે, તે આજે આપણે અહીંયા સંપ્રતિનું એમને સમાચાર મળ્યા હશે કે સંપ્રતિ અન્નક્ષેત્રમાં ખૂબ સારી અને વિશેષ રીતે એકદમ ચોખ્ખાઈ સાથે, સોશિયલ ડિસ્ટન્સ સાથે કામગીરી થઈ રહી છે. ત્યારે એ લોકો પણ અત્યારે આપ જોવો છો કે એ લોકો અત્યારે આપણી વચ્ચે આવ્યા છે અને તેઓ અત્યારે એ પણ નિરીક્ષણ કરી રહ્યા છે અને દિલ્હીની ટીમ ખૂબ આવકારદાયક અને ખૂબ અહોભાવથી, ખૂબ પ્રેમપૂર્વક ને હૃદયપૂર્વક બનેલું આ ભોજન તે જે રીતે પીરસવા માટે જાય છે ટીમ અને અમારા કાર્યકર્તાઓ,
તેમને તેઓ આવકારી છે. પરિવાર પ્રજાજનોને હજી હું આપના માધ્યમથી પણ અપીલ કરું છું કે જ્યાં જરૂરિયાત લાગે સુરત શહેરની અંદર આપ જો અમારો સંપર્ક કરશો તો ચોક્કસ અમે એમને ભોજન પૂરું પાડવા માટેના અમારા નિષ્ઠાપૂર્વકના પ્રયત્ન કરીશું. અમારી જે કોઈ ટીમ લાગી છે, ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર 10ની સંપૂર્ણ ટીમ, એની સાથે અમારા કચ્છ વાગડના ભાઈ શ્રી વીરેન્દ્રભાઈ, ભાઈ શ્રી ભરતભાઈ કચ્છી, કે જેઓ આ આખો અન્ન ક્ષેત્રનો ભાર તેઓના માથે છે, જેઓ સવારે 7 વાગ્યાથી લઈને રાત્રે 9 વાગ્યા સુધી અહીંયા રહીને આ સંપૂર્ણ વ્યવસ્થા સંભાળી રહ્યા છે, આ તમામ કાર્યકર્તાઓને હું બિરદાવું છું. અહીંયા આગળ પાર્ટીના કાર્યકર્તાની બહેનો પણ આવે છે, કાર્યકર્તાઓ પણ આવે છે અને ખૂબ વિશેષ રીતે ઉદારતાપૂર્વક અહીંયા લાભ લઈને પ્રજાજનોને સંતોષપૂર્વક ભોજન કરાવે છે, તે તમામ કાર્યકર્તાઓનો પણ હૃદયપૂર્વક આભાર માનું છું. આજ અમારે સુન કે એમએલએ સાહેબ ભુવનેશ મોડી સાહેબ કે ઓર નીરવ ડેપ્યુટી મેયર નીરવ શાહ જો સેન્ટર હૈ, કુકિંગ સેન્ટર હૈ, કમ્યુનિટી કિચન મેં આને કા સૌભાગ્ય મિલા, બહુત બઢિયા કામ હો રહે યહાં પે. યે જો સેલ્ફલેસ સર્વિસ જો બોલતા હૈ વહી કરતે હૈ લોગ. મેને વહાં પે પ્રવીણ ભાઈ પે દેખા થા, ઉસકે બાદ વો ગુરુકૃપા અપાર્ટમેન્ટ મેં દેખા, જ્યાં પે રોટી ઇકઠ્ઠા કરકે સબકો બાંટ રહે હૈ. યે બડા સેવા, બડી બડી સેવા કા એક બડા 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 ભાવ હૈ, વો બહુત શ્લાઘનીય હૈ ઓર સબકે લિયે ભી એક્ઝેમ્પલરી ભી હૈ. અને ડેપ્ટી મેયર સાહેબ બતા રહ્યા થા કે આદમી ઔરતો કો બચ્ચો કો ભી ખિલાતે સાથ સાથ યહાં કે પશુ પક્ષીઓ કો ભી ખાને ખિલાને કી કોશિશ મેં હૈ. એ બિના થકે સુબહ શામ તક એક જો પ્રેમ સે કામ કર રહે, એ પૂરા દેશ મેં એક આદર્શ હૈ. હમ સોચતે કે એસે લોગ ઓર હો, ઓર મેને યહાં દેખા કે યહાં કે જનતા ભી કાફી કોઓપરેટ કરતે હૈ, એ પૂરા સોશિયલ ડિસ્ટન્સિંગ મેન્ટેન કરકે આપના ભોજન કલેક્ટ કરને કે લે આતે ઓર ખાતે. ઓર યે ક્વોરન્ટાઇન ઝોન મેં વહાં પે ભી અચ્છા સ્વચ્છ ઓર સેનિટાઇઝ ફૂડ દે રહે, એ બડી બાત હૈ. મેં એ સોચતા હું કે દેશ કે અન્ય શહેરો મેં ભી એસા યે એક એક્ઝેમ્પલરી મોડલ હો. મેં અશોક કુમાર હું, એડિશનલ સેક્રેટરી ગવર્નમેન્ટ ઓફ ઇન્ડિયા મેં હૈ. દેખો ભાઈ, વો સબ હમ બાદ મેં બતાએંગે, યે ઇશ્યુ હમ અપના રિપોર્ટ હમ ગવર્નમેન્ટ કો દે દેંગે. કલ એમએલએ સાહેબ સે ભી બાત હુઈ થી, વો ડિસ્કશન કર રહે હૈ ઇસ પે. અભી તક કહાં કહાં આપને વિઝિટ કી ઓર કિસ હિસાબ સે આપકો લગા? મેં તો 2 દિન સે યહાં પે હું. મેં 3-4 હોટ્સ ઓન સ્પોટ દેખા થા, રંધેર ગયા થા, માંદરવાસા ગયા થા, હોસ્પિટલ ગયા થા, ઓર કમ્યુનિટી કિચન કિચન જિમખાના હૈ ને વહાં પે દેખા થા, ઓર અક્ષય પાત્ર દેખા થા, કઈ જગહ પે હમ ઘૂમ રહે હૈ, અમારા ટીમ ઘૂમ રહે હૈ. સર માંદરવાસા કી સ્થિતિ કો લેકે આપ ક્યા કહેના ચાહતે હો? અભી ફિલહાલ મેં બતાતા હું, હમ જો ભી લિખના હૈ હમ અપના ઇન્ટરનલ ડિસ્કશન કરકે હમ ગવર્નમેન્ટ કો રિપોર્ટ કર દેંગે. યહાં કે બડા સબસે બડા સમસ્યા માઇગ્રન્ટ લેબરર્સ કા હૈ. માઇગ્રન્ટ લેબરર્સ કા કૈસે ઉસકો અગર યહાં સે અપને સ્વદેશ જાને કા વ્યવસ્થા કરને કા, યે સબ મેં વિચાર વિમર્શ કર રહે હૈ. જો હમ યહાં સે રિપોર્ટ ભેજ દેતે ઓર સીએમ સાહેબ, પીએમ સાહેબ, જો એડમિનિસ્ટ્રેશન બાકી સ્ટેટ્સ સે ડિસ્કસ કરકે જો ડિસિશન લેતે ઉસી કે હિસાબ સે હમ કામ કરેંગે. બટ આપ યહાં કે જો પ્રજા કા જો ભી રિક્વેસ્ટ હૈ, એમએલએસ કા રિક્વેસ્ટ હૈ, એમપીસ કા રિક્વેસ્ટ હૈ, હમ સબ વો કલ મીટિંગ મેં ડિસ્કસ કિયા થા, ઉસી કે હિસાબ સે હમ રિપોર્ટ દે દેંગે. વહી તો વહી બતા રહા થા, હમ ઇસકા પૂરા ઇન્ફોર્મેશન લે લિયા હૈ, સબકા રિક્વેસ્ટ ભી દે લિયા હૈ, ઉસી કે હિસાબ વિચાર વિમર્શ કરકે પ્રધાનમંત્રી વહાં પે ગવર્નમેન્ટ. યે તો એક એક રાજ્ય કી ઇશ્યુ નહીં, એક દૂસરે રાજ્ય મેં જાના પડેગા, તો બીચ મેં ભી કઈ રાજ્ય આતા હૈ, યે સબકા કોઓર્ડિનેટ કરકે જાના પડતા હૈ. તો એસે આવેશ મેં જોશ મેં બોલને કી બાત નહીં, પૂરા પ્લાન કરકે ડિસિશન દે. કોઓર્ડિનેશન હો જાયેગા? હા કર રહે હૈ, મેં વો હમ હો જાયેંગે.